नमस्कार, आप જોઈ રહ્યા છો ઝી 24 કલાક 33 જિલ્લા 99 ખબર સાથે. હું છું આપની સાથે દીક્ષિતા. હું છું આપની સાથે ખ્યાતિ. સૌથી પહેલા વાત કોરોના અંગે. ગુજરાતમાં કોરોનાની ત્રીજી લહેર આવે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપ્યું નિવેદન, કહ્યું તમામ લોકો કોરોનાની ગાઈડલાઈનનું પાલન કરે અને માસ્ક પહેરે. ગુજરાતની હોસ્પિટલોમાં આઈસીયુ બેડ સહિતની સુવિધા ઉપલબ્ધ છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપ્યું નિવેદન, કહ્યું કે ત્રીજી લહેર માટે ગુજરાત સરકાર સજ્જ છે. લોકોએ દેખાદેખી કરીને ગાઈડલાઈનનું ઉલ્લંઘન ન કરવું જોઈએ. ગુજરાતમાં કોરોનાના વધતા કેસ વચ્ચે તંત્રની જનતા બેફિકર. અમદાવાદ એરપોર્ટ અને સુરત બસ સ્ટેશન પર માસ્ક વિના જોવા મળ્યા લોકો, તો વડોદરા રેલવે સ્ટેશન પર નથી થતું ટેસ્ટિંગ. કોરોનાના વધતા કેસ વચ્ચે કેન્દ્ર સરકારની રાજ્યોને સલાહ, નવા વેરિયન્ટને લઈને લોકોને જાગૃત કરો. તહેવારો દરમિયાન ભીડ પર કાબુ કરો, ન કરો પ્રયાસ. નિયમોનું પાલન કરવા માટે કરાય અપીલ. બોટાદમાં પૂર્વ ઉર્જા મંત્રી અને વર્તમાન ધારાસભ્ય સૌરભ પટેલની હાજરીમાં કોરોનાને ખુલ્લું આમંત્રણ. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટતા સામાજિક અંતરના ધજાગરા. પૂર્વ મંત્રીએ જ વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો. ક્રિકેટ ટુર્નામેન્ટમાં કોરોના અને ઓમિક્રોનને આમંત્રણ આપતા વીડિયોથી ચકચાર. બોટાદમાં ફરી કોરોના માથું ઉચકે તેવી શક્યતા. શું બોટાદ પોલીસને આ ભયાનક ભીડ નથી દેખાય? બોટાદ પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. પ્રધાનમંત્રી મોદી સતત નિયમોનું પાલન કરવા કરે છે અપીલ, તો બીજી તરફ સ્થાનિક નેતાઓ અને પૂર્વ મંત્રી નિયમોનો ઉલાર્યો કરે છે. ઓમિક્રોનના ખતરા વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજી નેતાઓ લોકોના જીવ જોખમમાં મૂકે છે. નર્મદાના કેવડિયામાં તપાસશે તાજ હોટેલ. વાયબ્રન્ટ સમિટ અંતર્ગત થયા એમઓયુ તથા હવે પ્રવાસનને પણ વધુ વેગ મળશે, સાથે જ રોજગારીની નવી તકો પણ ઉભી થશે. આવતીકાલે કચ્છ અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે માવઠું. આગાહીને પગલે પાકને નુકસાન થવાની ખેડૂતોની ચિંતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર સિવિલ હોસ્પિટલની સરપ્રાઇઝ મુલાકાત લીધી. કોરોનાના કેસ વધતા વહેલી સવારે કરી સરપ્રાઇઝ વિઝિટ. હોસ્પિટલમાં દર્દીઓને કેવી સારવાર મળે છે અને આગામી આયોજન કેવા પ્રકારના છે તે અંગે મુખ્યમંત્રીએ માહિતી મેળવી. અમદાવાદમાં હોસ્પિટલમાં બેડ વધારવામાં આવશે. એસવીપી હોસ્પિટલમાં 300 આઈસીયુ બેડ અને 700 ઓક્સિજન બેડ તૈયાર કરાશે. એલજી હોસ્પિટલમાં 140 આઈસીયુ બેડ, 700 ઓક્સિજન બેડ તૈયાર કરાશે, જ્યારે શારદાબેનમાં 70 આઈસીયુ બેડ અને 100 ઓક્સિજન બેડ તૈયાર કરાશે. ઓમિક્રોનના ખતરા વચ્ચે અમદાવાદ એરપોર્ટ પર મુસાફરો બેદરકાર. અમદાવાદના એરપોર્ટ પર માસ્ક વિના ફરી રહ્યા છે મુસાફરો. એરપોર્ટ પર મુસાફરોની બેદરકારી કેમેરામાં કેદ થઈ. મુસાફરોની બેદરકારીથી કોરોનાનું સંક્રમણ વધી શકે છે. ઓમિક્રોનની દહેશત વચ્ચે એમસીનો તાઇફો. અમદાવાદ મહાનગરપાલિકા સાબરમતી રિવરફ્રન્ટ પર ફ્લાવર શોનું આયોજન કરશે. સાબરમતી રિવરફ્રન્ટ પર 65,000 ચોરસ મીટર વિસ્તારમાં થશે ફ્લાવર શો. ફ્લાવર શો માટે ઓનલાઈન ટિકિટ બુકિંગ કરવાનું રહેશે. અમદાવાદ સિવિલમાં દાખલ ઓમિક્રોનના દર્દીને રજા અપાય. ઓમિક્રોનથી સંક્રમિત દર્દી 13 દિવસની સારવાર બાદ સ્વસ્થ થયો છે. નદી મહોત્સવ અંતર્ગત અમદાવાદમાં મેરેથોન દોડનું આયોજન. વિધાનસભાના અધ્યક્ષ નિયમાબેન આચાર્ય ફ્લેગ ઓફ કરાવ્યું. સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરથી મેરેથોન દોડ યોજાઈ. 30 ડિસેમ્બર સુધી અલગ અલગ થીમ પર ઉજવણી થશે. હવે ધૂમ સ્ટાઇલમાં વાહન ચલાવનારા થઈ જજો સાવધાન. પૂરપાટ ઝડપે વાહન ચલાવનારા સ્થળ પર થશે દંડ. ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં અદ્યતન ટેકનોલોજીનો થશે ઉપયોગ. અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં લવ જેહાદની ફરિયાદ નોંધાઈ. વિધર્મી યુવકે હિન્દુ યુવતીનું ધર્માંતરણ કરાવ્યું. પોલીસે વિધર્મી યુવકને અટકાયત કરી. હિન્દુ યુવતી અને વિધર્મી યુવક ઇન્સ્ટાગ્રામથી પરિચયમાં આવ્યા હતા. સુરતમાં કોરોનાના કેસમાં થઈ રહ્યો છે સતત વધારો. શહેરના ડેપ્યુટી મેયર દિનેશ જોધાણી અને મહામંત્રી કિશોર બિંદલનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. બંને નેતાઓ આઇસોલેટ કરાયા. સુરતમાં ભીડભાડવાળા વિસ્તારોમાં થશે ચેકિંગ. મહાનગરપાલિકાએ ખાસ ટીમ બનાવી ચેકિંગ શરૂ કર્યું. નિયમોનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થશે. કોરોનાના કેસ વધતા તંત્ર આવ્યું એક્શનમાં. સુરતના આસ્ટ્રી ડેપો પર મોટાભાગના મુસાફરો માસ્ક વિના દેખાયા. ઝી 24 કલાકની ટીમે કર્યું રિયાલિટી ચેક. મુસાફરોથી બેદરકારીથી વધી શકે છે સંક્રમણ. એસટી અને મહાનગરપાલિકાની ટીમ પણ શોભાના ગાંઠિયા સમા. સુરતમાં 12 વર્ષની માસૂમને કચડનારો 36 કલાકમાં છૂટી ગયો. પોલીસ અકસ્માત બાદ ડ્રાઈવરનું મેડિકલ પણ ન કરાવ્યું. દીકરીને ન્યાય અપાવવા માટે પરિવારે લડત શરૂ કરી.
સુરતના કતારગામ વેડ રોડ વિસ્તારમાં દૂધ ચોરનો આતંક. વહેલી સવારે ચાર શખ્સો દૂધની કરે છે ચોરી. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. રોજે દૂધની ચોરીથી સ્થાનિકો પરેશાન. સુરતના અડાજણ વિસ્તારમાં બિલ્ડિંગની 70 દુકાનો સીલ કરાઈ છે. દુકાનો સીલ કરાતા સ્થાનિકોમાં રોષ. બીયુસી ન લેવામાં આવતા ફાયર વિભાગે દુકાનો કરી છે સીલ. સુરત મહાનગરપાલિકાની સભા મળી તે પહેલા વિપક્ષનો વિરોધ. પીપર લીક મામલે વિપક્ષે વિરોધ નોંધાવ્યો. પીપર લીક કૌભાંડની નિષ્પક્ષ તપાસ કરાવવાની માંગ કરી. વિરોધને પગલે મહાનગરપાલિકાની કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ. સુરતમાં કારમાંથી લેપટોપ અને રોકડની ચોરી કરનાર એક આરોપી ઝડપાયો છે. ઉમરા અને કટોદરા પોલીસ મથકના ગુના ઉકેલાયા છે. પોલીસે આરોપી પાસેથી 40,000 નો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતની બારડોલી વિધાનસભા વિસ્તારમાં અભિવાદન સમારંભ યોજાયો. સરદાર પટેલ ટાઉન હોલ ખાતે સરપંચ અને સભ્યોનું કરાયું સન્માન. જિલ્લા પંચાયતના પ્રમુખ અને પૂર્વ મંત્રી ઉપસ્થિત રહ્યા. સુરતના અમરોલી માં કાસનગરમાં બે જૂથ વચ્ચેના ઝઘડામાં નિર્દોષનો લેવાયો ભોગ. નિર્દોષને છરીના ઘા અને માથામાં ફટકા મારી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. વડોદરામાં મંત્રી મનીષા વકીલની હાજરીમાં નિયમોના ધજાગરા ઉડ્યા. હોલમાં લોકોને ખીચોખીચ બેસાડવામાં આવ્યા. 50% જ કેપેસિટી હોવા છતાં લોકોને ખીચોખીચ બેસાડીને નિયમો તોડ્યા. વડોદરા રેલવે સ્ટેશન પર તંત્રની બેદરકારી સામે આવી. રેલવે સ્ટેશન પર એસઓપીના કડક પાલનની માત્ર વાતો. રેલવે સ્ટેશન પર આવતા મુસાફરોની નથી થતી તપાસ. મુસાફરો પણ માસ્ક વિના ફરે છે. બિંદાસ. મુસાફરોની બેદરકારીથી વધી શકે છે સંક્રમણ. વડોદરામાં પાલિકાએ બે દિવસ પાણી કાપ ઝીક્યો. દક્ષિણ જોન વિસ્તારમાં પાણી કાપથી 2 લાખ લોકોને હાલાકી પડશે. નવા પંપની ફીડર લાઇનના જોડાણથી કામગીરીને પાણી કાપ. વડોદરામાં પાલિકાની વોર્ડ કચેરી બહાર લાઇનમાં ભંગાણ. એક વર્ષમાં 5મી વખત પાણીની લાઇનમાં ભંગાણ થયું છે. 7 દિવસથી પીવાના પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. પાણીનો વેડફાટ થતા લોકોમાં રોષ. એમએસ યુનિવર્સિટીમાં મારામારી. એનએસયુઆઈ અને એબીવીપીના કાર્યકરો વચ્ચે પોલિટેકનિક કોલેજ ખાતે બબાલથી. એક વિદ્યાર્થીને ઇજાઓ પહોંચી. પોલીસે એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી. વડોદરા પીસીબીએ ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી પાડ્યું. વારસિયા વિસ્તારમાંથી ગેસ રિફિલિંગ કરતા 2 આરોપીની ધરપકડ. ગેસનો બાટલો, ગેસ રિફિલિંગનું મશીન સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. વડોદરાના ચાંદોદના મુખ્ય માર્ગ પર દીપડો દેખાયો. રાત્રિના સમયે શિકારની શોધમાં દીપડાની લટા. દીપડાના લટાના દ્રશ્યો મોબાઇલમાં કેદ થયા. દીપડાને પાંજરી પૂરવા સ્થાનિકોની માંગ. વડોદરાના વાઘોડિયાના વસવેલ ગામે દીપડાનો આતંક. દીપડાએ પશુનું મારણ કરતા લોકોમાં ફફડાટ. વન વિભાગના કર્મચારીઓ ઘટનાસ્થળની મુલાકાત લીધી. દીપડાને પાંજરી પૂરવા સ્થાનિકોની માંગ. વડોદરા એસઓજીને મળી મોટી સફળતા. વેગા ચોકડી પાસેથી 2 દેશી તમંચા સાથે 3 આરોપીઓની ધરપકડ. બાતમીના આધારે પોલીસે ઓપરેશન પાર પાડ્યું. આરોપી વડોદરા અને છોટાઉદેપુરના રહેવાસી. રાજકોટ સિટી બસનો વિડીયો વાયરલ. સિટી બસમાં ક્ષમતા કરતા વધુ મુસાફરો બેસાડવામાં આવ્યા. કેટલાક વિદ્યાર્થીઓ માસ્ક વિના જોવા મળ્યા. ભીડ જોતા સંક્રમણ વકરે તેવી ભીતિ. રાજકોટમાં વિદ્યાર્થીઓમાં કોરોના કેસ વધતા ચિંતા વધી છે. 15 થી 18 વર્ષના કિશોરોનો ડેટા એકત્રિત કરવાની શરૂઆત કરવામાં આવી. વિદ્યાર્થીઓનું ટેસ્ટિંગ અને ટ્રેકિંગ સઘન કરવામાં આવ્યું. રાજકોટમાં આજુ ડેમના પીવાના પાણીની લાઇનમાં ભંગાણ. લાઇનમાં ભંગાણ થતા 1000 લીટર પાણીનો બગાડ. કોંગ્રેસના કાર્યકર્તાઓએ પાણીનો બગાડ થતા વિરોધ કર્યો. પાણીની લાઇનમાં સેલોટેપ મારીને ભંગાણ સાધવાનો પ્રયાસ. રાજકોટના લાતી પ્લોટ વિસ્તારમાં ચોરી. મોડી રાત્રે તસ્કરોએ ઓફિસમાં ઘૂસીને પાસપોર્ટ સહિતના ડોક્યુમેન્ટની ચોરી કરી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. રાજકોટ એસઓજીએ ગાંજા સાથે 2 આરોપીની કરી ધરપકડ. બીએસએનએલના કર્મચારી પાસેથી એસઓજીની ટીમે 1.5 કિલો ગાંજો ઝડપી પાડ્યો. રાજકોટના નીતિન ચુડાસમા અને સુરતના ચિંતન પંડ્યાની પોલીસે કરી ધરપકડ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બીકોમનું પેપર લીક કરનાર આરોપી. પ્રિન્સિપાલ સહિત 6 આરોપીઓ રિમાન્ડ પર. તમામ આરોપીના કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે યુનિવર્સિટીના કુલપતિ અને પરીક્ષા નિયામકની પૂછપરછ કરી. ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. રખડતા ઢોરે અડફેટ લેતા એક યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. 5 ડિસેમ્બરે રખડતા ઢોરે યુવકને લીધો હતો અડફેટે. ભાવનગરના બુઢણા ગામનો અશ્વ બ્રિજરાજ ચેમ્પિયન બન્યો. મહારાષ્ટ્રના સારંગખેડા અશ્વ ફેસ્ટિવલમાં 5મા ક્રમાંક સાથે ચેમ્પિયન. કાઠિયાવાડી અને મારવાડી ઘોડીઓની સુંદરતા સંદર્ભે યોજાઈ હતી આ સ્પર્ધા. જામનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘનો વિરોધ. જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવા માંગ. ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પણ ધરણામાં જોડાયા.
जामनगरना ध्रोल खाते शौर्य कथा सप्ताह में मुख्यमंत्री भूपेन्द्र पटेले आपी हाजरी। भूचर मोरीना शहीदों ने मुख्यमंत्री श्रद्धांजलि पाठवी। ऐतिहासिक भूचर मोरीना विविध स्थलों की मुख्यमंत्री मुलाकात लीधी। मंत्री पूर्व मंत्री सहित मोटी संख्या में आगे हाजर रहा। जूनागढ़ गिरनार पर्वत पर वीजली गुल। गईकाल बपोर थी लाइट बंद थता मुश्किल। लांबा समय थी वीजली धांधिया। दर्शनार्थियों ने हालाकी। वीजली की समस्या दूर करने मांग कराई। भरूचना अंकलेश्वर में सरदार पार्क खाते ज्वेलर्स में चोरी सीसीटीवी सामे आया। तस्करों दुकान में प्रवेशी सीसीटीवी कैमरा बंद कर दीधा। सीसीटीवी आधार पुलिस तपास हाथ धरी। भरूच में मोहम्मदपुरा में बंगारना गोडाउन में थी चोरी। दुकान तालो तोड़ी तस्करों हाथफेरो कर चोरी की समग्र घटना सीसीटीवी में कैद। समग्र मामले पुलिस फरियाद नोधी तपास शुरू करी। नवसारी कबीलपुर गा में चेन स्नेचरों बेफाम बनया। हरिपाक सोसायटी में घर पास बसेल अवृद्ध गड़ा में सोना की चेन ने तोड़ी पाड़ी। समग्र घटना सीसीटीवी में कैद थी। पुलिस गुनो नोधी तपास हाथ धरी। नवसारी इटाळवा खाते प्राथमिक शिक्षक संघ नो विरोध। जूनी पेन्शन योजना शुरू करने शिक्षकों की मांग। मोटी संख्या में शिक्षकों हाजर रहा। कोईपण वावाझोड़ू नरेश पटेल ने हलावी नहीं सके। वापी थी खोडलधाम नरेश पटेल हुंकार। कहू के समाज की वच्चे रहे तेवा लोगों ने पसंद करजो। अल्पेश ठाकुर की पदयात्रा भाजप प्रेरित। क्षत्रिय ठाकुर सेना रामजी ठाकुर मोटू निवेदन कहू। महेसाणा आगेवानों की पदयात्रा में अवगणना करी। अल्पेश ठाकुर की पदयात्रा में अमने आमंत्रण नहीं। महेसाणा में राज्य सरकार ने सुशासन सप्ताह की उजवणी। जुनेवाल डायबिटीज क्लिनिक शुरू करायो। स्वीटी क्लिनिक नु आरोग्य मंत्री ने हस्ते करायो उद्घाटन। મહેસાણાના વડનગરમાં સોલંકી યુગની બુર્જ ઇમારત મળી આવી। અમરથોળ દરવાજા પાસે ઐતિહાસિક કિલ્લો મળી આવ્યો। પુરાતત્વ વિભાગના ખોદકામમાં મળ્યો ઐતિહાસિક કિલ્લો। બુર્જ કિલ્લો મળી આવતા લોકોમાં આશ્ચર્ય। મહેસાણામાં સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકોનો વિરોધ। જૂની પેન્શન યોજના ચાલુ કરવા માટે શિક્ષકોની માંગ। જૂની પેન્શન યોજના બંધ કરાતા શિક્ષકોમાં રોષ જોવા મળ્યો। पाटण जिला प्राथमिक शिक्षक संघे धरना योजा। जूनी पेन्शन योजना शुरू करने शिक्षकों मांग करी। जिला में मोटी संख्या में शिक्षकों हाजर रहा। बनासकांठा पालनपुर में जिला प्राथमिक शिक्षण संघ ना धरना। जिला कलेक्टर कचेरी की बहार विरोध कर। जूनी पेन्शन योजना चालू करने शिक्षकों करी मांग। बनासकांठा पालनपुर में जीडी मोदी कॉलेज में होबाड़ो। परीक्षा परिपत्र मुद्दे एबीवीपी एनएसयूआई आमने सामने आ गयो। एलआरडी परीक्षा ने पगले परीक्षा आयोजन पाछळथी कराता रोष। बनासकांठा लाखणी गेड़ा गाम में बनास डेरी दूध टैंकर पलटी मार्यू। ड्राइवरे स्टेरिंग पर काबू गुमावता हजारों लीटर दूध बगाड़ थयो। टैंकर पलटी थवानी घटना में सदनसीबे जानहानि टळी। बनासकांठा ढीमा दारूनु खुलेआम वेचाण बंद करावा मांग। स्थानिक कोई मामलतदार और कलेक्टर ने करी रजूआत। दारूनु खुलेआम वेचाण थी लोगों में रोष। बनासकांठा अंबाजी में विदेशी दारू भरेलू कंटेनर झड़पायो। 31 पहला विजिलेंस की टीमें मोटी मात्रा में दारू झड़पी। पुलिस विदेशी दारू साथ ट्रक ड्राइवर ने करी अटकायत। हेडक्लर्क पेपर लीक मुद्दे वधु पांच आरोपी की धरपकड़। प्रांतिजन ईडर तालुका में आरोपी झड़पाया। अत्यार सुधी में पेपर लीक मामले कुल 28 आरोपी की कराई धरपकड़। अरवली शामळाजी नजीक आवेला धंबोलियाना गोगा महाराज मंदिर में चोरी मळी। रात्रे तस्करों चांदी छत्तर और दान पेटी ने करी चोरी। गैस कटर थी दरवाजा नकूचो तोड़ी चोरी ने आप्यो अंजाम। अरवली मेघरज में कालियाकुवा पास नवजात शिशु मृत हालत में मिली आयु। नवजात ने जीवंत तरछोड़ायु कि मृत तेना पर उठ्या सवार। सोशियल मीडिया पर नवजात शिशु की तस्वीर वायरल। મગફળી ખરીદ કેન્દ્ર બંધ રહેવાના છે। અરવલ્લીમાં વરસાદની શક્યતાને પગલે બે દિવસ બંધ રહેશે મગફળી ખરીદ કેન્દ્રો। બંધ રહેશે 28 તારીખ અને 29 ડિસેમ્બરે ટેકાના ભાવે ખરીદી બંધ રહેશે। ખેડૂતોના પાકને નુકસાન ન થાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે। अरवली जिला में मावठा की आगाही ने पगले खेडूतना पाक ने नुकसान न थाय ते माटे लेवामां आवेलो निर्णय 28 अने 29 डिसेम्बरे टेकाना भावे खरीदी बंद रखाशे। ऑनलाइन पर संवाददाता समीर जोड़ाई चुक्या छे। समीर, अरवली जिला में मावठा की आगाही ते संदर्भे खेडूतना पाक ने नुकसान न थाय ते माटे लेवामां आवेल निर्णय शुं वधु अपडेट? ચોક્કસ જ્યાંથી જો વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં હવામાન ખાતાએ આગાહી આપી છે કે વરસાદ વરસશે, જેને લઈને વરસાદ વરસવાની શક્યતાને લઈને બેફળી જે ખરીદી કેન્દ્ર પર ખરીદી ચાલી રહી છે બે દિવસ બંધ રાખવામાં આવશે।
તારીખ 28 અને 29 ના દિવસે ટેકાના ભાવે જે મગફળીની ખરીદી છે તે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે, કારણ કે ખેડૂતોનો પાક પલળી નહીં તે માટે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાયો છે. એટલે ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગની આગાહી પ્રમાણે અરવલ્લી જિલ્લામાં 2 દિવસ મગફળીની ખરીદી બંધ રહેશે. ક્યાંથી આભાર, માહિતી બદલ આપતો. કચ્છ જિલ્લામાં ભર શિયાળે માવઠું, સુરજબારી વિસ્તારમાં કમોસમી વરસાદ, માવઠાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી હતી અને ખાસ જે કચ્છનો વિસ્તાર છે ત્યાં લોકોની ચિંતા વધી, ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે ભર શિયાળે જે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, સુરજબારી વિસ્તારમાં કમોસમી વરસાદ અને માવઠાથી ખેડૂતોની ચિંતામાં વધારો. શિયાળો અને તેમાં 2 વાર આ પરિસ્થિતિનો સામનો ખેડૂતો કરી ચૂક્યા છે, ત્યારે હાલ આ માવઠાનું સંકટ કચ્છ પર છે. સુરજબારી વિસ્તારમાં કમોસમી વરસાદ અને તેને લઈને ખેડૂતોને ખાસ સંદેશો પણ આપી દેવામાં આવ્યો છે. સાથે સાથે જે પરિસ્થિતિ છે હાલ તે પરિસ્થિતિને લઈને માત્ર એક પ્રાર્થના જ થઈ રહી છે, કારણ કે વર શિયાળે જે માવઠું છે તેના લીધે ખેડૂતોની ચિંતા વધી છે, પાક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતોને સતત સતાવી રહી છે. સુરેન્દ્રનગરની સુરસાગર ડેરીના ચેરમેન પર આરોપ, ચેરમેને ડેરીના તમામ ડિરેક્ટરોને ગુપ્ત સ્થળ પર લઈ જતા વિવાદ, ડેરીમાં કરોડો રૂપિયાની ભ્રષ્ટાચાર થયાનો માલધારી સેનાનો આરોપ, હજુ ચૂંટણી પણ નથી થઈ જાહેર. સુરેન્દ્રનગરના ટાઉન હોલ ખાતે 550 વર્ષ જૂની દેવળિયા કથાનો પ્રારંભ થયો. 5 દિવસ સુધી ચાલશે આ કથા. પ્રથમ દિવસે ગુજરાતના નામાંકિત કલાકારો હાજર રહ્યા, મોટી સંખ્યામાં શહેરીજનોએ પણ આપી હાજરી. સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસ સામે ઉપવાસ પર બેઠેલા આપના કાર્યકર્તાઓની તબિયત લથડી, રંજનબહેન સહિતના નેતાઓને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા. પેપર લીક મામલે છેલ્લા 5 દિવસથી બેઠા છે ઉપવાસ પર. ગીર સોમનાથ ઉનામાં કોંગ્રેસના કાર્યક્રમમાં કકળાટ જોવા મળ્યો. તલાલાના ધારાસભ્ય બગા બારડે લોકો પાસે પત્રિકા બતાવી નારાજગી વ્યક્ત કરી, જો કે રાજુલા અને ઉનાના ધારાસભ્યએ બગા બારડને સમજાવ્યા. ગીર સોમનાથ વેરાવળમાં શિક્ષકોના ધરણા, જૂની પેન્શન યોજના ફરીથી શરૂ કરવા શિક્ષકોની માંગ, સાથે સાતમો પગાર પંચનો લાભ દેશમાં સમાન રૂપે આપવાની માંગ. અમરેલીના જાફરાબાદ તાલુકામાં પી સેન્ટર સ્કૂલમાં વર્ષો જૂનું વૃક્ષ ધરાશ્રી થયું, 2 દુકાનોને સામાન્ય નુકસાન થયું છે. વૃક્ષ ધરાશ્રી થતાં વીજપુલ પણ તૂટ્યો, સદનસીબે જાનહાની ટળી છે. મોરબીના હળવદમાં વેપારીઓ આજે ફરી યાર્ડ કર્યું બંધ, વેપારી પાસે ખંડની માંગ નારાઓ, પોલીસના હાથે ન આવતા ફરી માર્કેટ યાર્ડ બંધ. ખંડની ખોરે વેપારી પાસે 90 લાખ રૂપિયાની માંગી હતી, આપવાની માંગ કરી હતી. મોરબીમાં આહિર સમાજનો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. જિલ્લા આહિર કર્મચારી મંડળે 150 વિદ્યાર્થીઓનું સન્માન કર્યું, નિવૃત્ત થયેલા અધિકારી અને કર્મચારીઓને પણ સન્માનિત કરાયા. જૂની પેન્શન યોજના ચાલુ કરવા કચ્છના શિક્ષકોની માંગ, સાથે સાતમો પગાર પંચનો લાભ આપવા પણ શિક્ષકોએ માંગ કરી. પ્રાથમિક શિક્ષણ સમાજે ભુજમાં ધરણા કર્યા. દ્વારકાના પૂર્વ પ્રાંત અધિકારીના જામીન મંજૂર થયા. પાક રક્ષણ માટે હથિયાર પ્રકરણમાં માંગી હતી લાંચ, 75 દિવસ બાદ જામીન કરાયા મંજૂર. ખેડાના ઉમરેઠ ડાકોર રોડ પર આવેલ મંદિરમાં ચોરી, બિલેશ્વર મહાદેવમાં મંદિરની જાળી તોડી તસ્કરોએ ચોરી કરી, ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ, પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. ખેડાના કપડવંશમાં પ્રાથમિક શિક્ષકોના ધરણા, જૂની પેન્શન યોજના ફરીથી શરૂ કરવાની માંગ, 200 જેટલા પ્રાથમિક શિક્ષકોએ વિરોધ કર્યો. આણંદના દહેવાણ ગામે પેટા આરોગ્ય કેન્દ્રનું ભૂમિપૂજન અટક્યું છે. કલેક્ટરે ફાળવેલી જગ્યા પર દબાણ કરાયેલું હોવાથી જિલ્લા પંચાયતના પ્રમુખ થયા ગુસ્સે. મામલતદાર અને પોલીસ દબાણ કરતા સામે લાજા. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જતા રહો ઝી 24 કલાક. નમસ્કાર.